Hello everyone. Today we are going to discuss the physiology of hearing. Before proceeding to the physiology, one we need to understand the anatomy of ear. While considering the anatomy of ear, it can be divided into three parts: external ear, middle ear and the internal ear. જ્યારે આપણે એનાટોમીની વાત કરીએ છીએ તો ત્રણ ભાગમાં વહેંચીએ છીએ: એક્સટર્નલ ઇયર, મિડલ ઇયર અને ઇન્ટરનલ ઇયર. એક્સટર્નલ ઇયર જે છે તેમની અંદર કઈ વસ્તુનો સમાવેશ થશે? તો કે સૌથી પહેલાં ધ મોસ્ટ આઉટર રિજિયન કે જ્યાં આપણે કન્સિડર કરીએ છીએ ધોઝ પાર્ટ્સ, that is the parts of external ear, like suppose lobule, right? Lobule તમે કન્સિડર એમની અંદર કરો છો. Next is we can consider the regions that is collectively we can call auricle actually. Helix અને lobule આ બંનેને સાથે આપણે લઈએ છીએ તેમને કહીએ છીએ auricle. Next is the auditory canal કે જે એક્સટર્નલ એડિટરી કેનાલ જે છે કે જ્યાંથી જે સાઉન્ડના વેવ્સ જે છે ટિમ્પેનિક મેમ્બ્રેનની સાથે સ્ટ્રાઇક થશે. નેક્સ્ટ, ટિમ્પેનિક મેમ્બ્રેન વાઇબ્રેટ થવાના કારણે શું થશે? તો કે ઇન્ટરનલ ઇયરમાં ત્રણ સ્પેસિફિક બોન કયા? મેલસ, ઇન્કસ અને સ્ટેપિસ જે છે એમની અંદર વાઇબ્રેશન જોવા મળે છે. Next, the same vibration will be passed to the cochlea, that is the part of internal ear. તો આ રીતે એનાટોમી આપણે જોઈ ગયા છીએ. Next is now we need to study the physiology. While considering the physiology, the pathway will remain same. But one thing is sure here, that is the sound formation, or what we can say that the identification for any specific sound or intensity of voice. It always depends on the intensity of the sound. જે અવાજ જે સાંભળવા મળે છે એમની ઇન્ટેન્સિટી કેટલી છે એમના ઉપરથી, એટલે કે એમની ફ્રીક્વન્સી કેટલી છે, એમની ઇન્ટેન્સિટી કેટલી છે, એમના એપ્રોપ્રિએટ વેની અંદર અથવા તો એમની સાથે મેનરની અંદર શું થતું હોય છે? તો કે ટેમ્પેનિક મેમ્બ્રેનનું વાઇબ્રેશન થશે, એની સાથે સાથે મેલસ, ઇન્કસ અને સ્ટેપિસ વાઇબ્રેટ થશે, અને ફર્ધર એ જે કોક્લિયર રિજિયન જે તમને અહીંયા જોવા મળે છે એ એમની અંદર જે એન્ડોલિમ્ફ આવેલું છે. સી યુ કેન સી હિયર ધોઝ સ્પેસિફિક ટુ પાર્ટ્સ, that is the red one and the yellow one. The reddish one, that is the vestibular membrane, and the yellowish one, that is the tectorial membrane, which is filled up with the એન્ડોલિમ્ફ, જેમની અંદર એન્ડોલિમ્ફ જોવા મળતું હોય છે. હિયર એમની જે બહારનો રિજન જે છે, એટલે કે એન્ડોલિમ્ફ સિવાયનો જે કોક્લિયાનો જે રિજન જે છે એમની અંદર પેરીલિમ્ફ જોવા મળતું હોય છે. સો વોટ ઇઝ ધીસ ટુ કાઇન્ડ ઓફ ફ્લુઇડ્સ વિચ આર પ્રેઝન્ટ ઇન મિડલ ઇયર. તો અહીંયા શું થશે? તો કે એ જે સાઉન્ડ જે છે એમની ઇન્ટેન્સિટીના પ્રમાણમાં આ જે ફ્લુઇડ જે છે એમની અંદર વાઇબ્રેશન પાસ થતું હોય છે. આપણે એને વન બાય વન સ્ટેપ પર સમજીએ છીએ. નંબર 1, as you can see here in diagram, that is the external auditory canal. What is that? What it will do? We have already discussed it during the anatomy of external ear, right? એમના કેસમાં આપણે ઓલરેડી વાત કરેલી કે જે શું થાય છે તો કે જે સાઉન્ડના વેવ્સ આવેલા હોય છે એમને શું કરે છે તો કે એક રોની અંદર અથવા તો એક પેરેલલ વેની અંદર એમને શું કરે છે તો કે એમને ડાયરેક્ટ કરે છે. So here the auricle directs the sound waves into the external auditory canal. એમને એક ફ્લોની અંદર ગોઠવશે અને એમને ડાયરેક્શન પ્રોવાઈડ કરે છે. નંબર 2, whenever the sound wave strikes with the tympanic membrane, again it depends on the pressure that can be caused by or that may be most probably alternating to the higher and the low pressure of the air. રાઈટ, એ જે પ્રેશર જે છે એમના પ્રમાણની અંદર શું થશે તો કે એ જે ટિમ્પેનિક મેમ્બ્રેન છે ઇટ યુઝ ટુ મૂવ બેક એન્ડ ફોર્થ, ઓર ઇટ યુઝ ટુ વાઇબ્રેટ બેક એન્ડ ફોર્થ, એટલે કે આગળ અને પાછળ જે છે એ શું થશે તો કે એમની અંદર વાઇબ્રેશન જોવા મળે છે. ધ થિંગ ઇઝ that over here we need to remember that is the intensity and the frequency of the sound wave. In cases of if the sound is with low frequency, એટલે કે જે અવાજ જે છે એમની ફ્રીક્વન્સી ઓછી છે, લો પીચડ છે, તો એ કેસની અંદર શું થશે? eardrum vibrates very slowly. Whereas in the cases of high frequency sound or high pitched sound, it rapidly responses it, or we can see that higher vibrations can be seen with
the tympanic membrane or the eardrum. Next is number 3. While considering the number 3, actually it provides connection between the external ear and the internal ear. બરાબર. નંબર 3 છે શું કરે છે તો કે એ મીડિયેટર તરીકે કામ કરે છે. મીડિયેટર તરીકે કયા બોન છે? દેટ ઇઝ ધ મેલસ, ઇન્કસ એન્ડ ધી સ્ટેપિસ. So vibration will be received by malus. Once malus receives vibration, what it will do? It undergoes vibration. The further the vibration will get transmitted to the incus, and at last it will be received by the stapes. Number 4. As the stapes move back and forth, see same વસ્તુ જે વસ્તુ આપણે જોઈ ગયા મેલસના કેસની અંદર. મેલસ આની સાથે અટેચ થયેલું છે ટિમ્પેનિક મેમ્બ્રેન. એ જ રીતે જે સ્ટેપિસ જે છે એમની સાથે શું અટેચમેન્ટ થયેલું હશે તો તેમની સાથે ડાયરેક્ટલી કોના કોન્ટેક્ટની અંદર હોય છે? દેટ ઇઝ ધ ઓવલ વિન્ડો. બરાબર. એ જે ઓવલ વિન્ડો જે છે, રાઈટ, સ્ટેપિસ જે છે એ વાઇબ્રેટ થશે ક્યાં? તો કે ઓવલ વિન્ડોની અંદર. તો જેટલું એ રિસીવ કરે છે એનાથી વધારે એ વાઇબ્રેટ થતું હોય છે. હાઉ મચ ટાઈમ? મોસ્ટ પ્રોબેબલી 20 times. સી આપણે જે વાત કરતા હતા ઇન કેસીસ ઓફ એનાટોમી, દેટ મિડલ ઇયર, વોટ ઇટ વિલ ડુ? ઇટ એમ્પ્લિફાઈઝ ધ સાઉન્ડ. તો અહીંયા એનું એકચ્યુઅલી શું કરે છે? એમને એમ્પ્લિફિકેશન કરે છે. એમના એમ્પ્લિફિકેશન થવાના કારણે the way eardrum moves or it shows vibration, their vibration will be 20 times less as compared to the oval window. ઓવલ વિન્ડોની અંદર ખૂબ વધારે એટલે કે 20 ટાઈમ સુધી તે એમનું વાઇબ્રેશન જે છે એ વધતું હોય છે. હિયર ઇન કેસીસ ઓફ નંબર 5, that is the movement of oval window. જેવી રીતે ટિમ્પેનિક મેમ્બ્રેન છે બેક એન્ડ ફોર્થ આગળ પાછળ મૂવમેન્ટ બતાવે છે, એ જ મેનરની અંદર જે સ્ટેપિસ જે છે કે જે ઓવલ વિન્ડોની અંદર ફિક્સ થયેલું છે એ પણ પોતાની મૂવમેન્ટ બતાવે છે. ઇટ શોઝ ધ મૂવમેન્ટ. નાવ ધ મૂવમેન્ટ ઓફ ધી ઓવલ વિન્ડોઝ સેટઅપ્સ ધ ફ્લુઇડ પ્રેશર વેવ્સ ઇન ધી પેરીલિમ્ફ ઓફ ધી કોક્લિયા. કોક્લિયાની અંદર જે પેરીલિમ્ફ આવેલું છે એમને શું થશે તો કે એ જે ઓવલ વિન્ડો મૂવ થવાના કારણે શું થશે તો કે એ જે ફ્લુઇડ જે છે એમની અંદર પ્રેશર વધે છે, અથવા તો સપોઝ જે બેક એન્ડ ફોર્થ બંને મૂવમેન્ટ જોવા મળે છે ત્યાં એક વખત પ્રેશર વધશે અને એક વખત પ્રેશર ઘટતું હોય છે. અગેન ઇટ ડિપેન્ડ્સ ઓન ધી ઇન્ટેન્સિટી ઓફ સાઉન્ડ ઓર ધી પીચ ઓફ ધી સાઉન્ડ. તો અહીંયા એટ નંબર 5 ઓર એટ ધી પોઈન્ટ નંબર 5 શું થશે તો કે કોક્લિયાની અંદર જે પેરીલિમ્ફ ફ્લુઇડ આવેલું છે એમની અંદર પ્રેશર વધે છે અને ઘટે છે. એટલે કે ત્યાં શું થશે એકચ્યુઅલી એક ટાઈપના પ્રેશર વેવ્સ જે છે એ લિક્વિડની અંદર જનરેટ થતા હોય તો તે ફ્લુઇડની અંદર જનરેટ થતા હોય છે, જેના કારણે એમની ડાયરેક્ટ ઇફેક્ટ ક્યાં જોવા મળશે તો કે ઓન સ્કેલા ટિમ્પેની ઓર ધ સ્કેલા વેસ્ટિબ્યુલે. સી ફર્સ્ટ જે છે આ જે સાઉન્ડ વેવ ફોર્મ થયેલું છે એ શું કરશે તો કે એ જે નંબર્સ એકચ્યુઅલી ઓવર હિયર ધ પોઈન્ટ નંબર ઇઝ જસ્ટ નિયર 7, that is the scala vestibule. A sound waves which will be collected by the scala vestibule, and next is it will be passed to the scala tympani. So here number 6, point number 6, here the pressure waves, right? જે pressure waves generate થયેલા હતા એ ટ્રાન્સમિટ ક્યાં કરવામાં આવે છે? અપ ટુ ધી સ્કેલા ટિમ્પેની. સ્કેલા ટિમ્પેની પહેલાં ક્યાં પહોંચે છે? સ્કેલા વેસ્ટિબ્યુલે. સ્કેલા વેસ્ટિબ્યુલે થઈ એ આખો એક સર્ક્યુલર મૂવમેન્ટ બતાવે છે જે જે એક્ઝેક્ટલી જે પોઈન્ટ છે કે જ્યાંથી એ વેવ્સ જે છે એ શું થતા હોય છે કર્વડ નેચરની અંદર ટ્રાન્સફર થશે, દેટ ઇઝ ધી હેલિકોટ્રેમા. એકચ્યુઅલી શું છે? હેલિકોટ્રેમા, કે જ્યાંથી એ કર્વડ વેવમાં ત્યાંથી એ વેવ્સ જે છે પાસ થશે અને ક્યાં સુધી પહોંચે છે? અપ ટુ ધી સ્કેલા ટિમ્પેની. એન્ડ ધીસ ફર્ધર it will eventually act on the round window which is causing it to bulge outward and to the middle ear. See that secondary tympanic membrane which vibrates in round window, you can see at point number 9. That is what? The secondary tympanic membrane. Okay, number 7, point number 7. In this case the pressure waves that may deform the walls of the scala vestibule and the scala tympani, and they also pushes the vestibular membrane back and forth, creating pressure waves in the endolymph inside the cochlear duct. But આ બધા માટે રિસ્પોન્સિબલ કોણ છે? The intensity of the sound.
અને અગેન એ જે ઇન્ટેન્સિટીની સામે રિએક્ટ સૌથી પહેલાં કોણ કરે છે? ટિમ્પેનિક મેમ્બ્રેન, અને ટિમ્પેનિક મેમ્બ્રેનથી 20 ટાઈમ હાયર, that is the step is vibrating into the oval window, and you can see those vibrations are mentioned here with those marks. You can see those two marks on that is the back and forth movement, right, where exactly the pressure will be generated. Point number 8, the pressure or those specific waves, right, which is transmitted to endolymph. Now we are discussing about that reddish portion and the yellowish portion, where those two tectolian membrane and the vestibular membrane is available, and the cochlear duct, collectively it is called as a cochlear duct, which contains the endolymph. And one more characteristic that you need to remember here, that in cases of endolymph there will be a presence of those smaller hair follicles or smaller hair cells, that is stereocilia. Actually it is not visible here. અહીંયા તમે યાદ રાખજો એક વસ્તુ, જે આપણે પાથવે that is number 4, 5, 6, 7, 8, રાઈટ, એ જે સાઉન્ડ વેવ્સ જે છે, અગેન એ વેવ્સ હવે કયા મીડિયમમાં છે? ઇન ફ્લુઇડ. તો એ જે ફ્લુઇડ જે છે એમનું જે સાઉન્ડ જે છે, ઇન શોર્ટ એ જે સાઉન્ડ વેવ્સ જે છે, ઇટ વિલ ગેટ ટ્રાન્સમિટેડ ટુ એન્ડોલિમ્ફ, કે જે ક્યાં આવેલું છે? કોક્લિયર ડક્ટની અંદર, રાઈટ. સો હિયર the pressure waves in the endolymph causes the basilar membrane to vibrate. Further, એ જે એન્ડોલિમ્ફની અંદર જે જુઓ, પહેલાં જે વાઇબ્રેશનની વાત કરી, it was perilymph. Now we are discussing about the endolymph. This specific endolymph contains those tectorial membrane with hair cell, that is the stereocilia. એ જે હેર ફોલિકલ્સ મૂવ થશે, જ્યારે જે સાઉન્ડના વેવ્સ આવે છે એમાંથી પાસ થતા હોય છે, ઇન કેસીસ ઓફ અગેન ઇટ વિલ બી ઇન અ ફ્લુઇડ, તો એમની સાથે આ જે હેર સેલ્સ આવેલા છે સ્ટીરિયોસિલિયા, ક્યાં આવેલા છે? ઇન એન્ડોલિમ્ફ. ધોઝ હેર સેલ્સ મૂવ ઓર મે બેન્ડ ટવર્ડ્સ ધી સાઉન્ડ વેવ્સ, એન્ડ એ જે હેર ફોલિકલ્સ જે છે, હેર જે સેલ્સ જે આવેલા છે, વિચ પ્રોડ્યુસીસ રિસેપ્ટર પોટેન્શિયલ્સ. કઈ રીતે? તો કે જ્યારે પણ એ હેર ફોલિકલ્સ જે છે એમનું જે બેન્ડિંગ થશે, એમની અંદર જે મૂવમેન્ટ જોવા મળે છે, દેટ જનરેટ્સ ધ રિસેપ્ટર પોટેન્શિયલ, એન્ડ ઇટ અલ્ટિમેટલી લીડ્સ ધી જનરેશન ઓફ નર્વ ઇમ્પલ્સીસ, રાઈટ. સો ધીસ ઇઝ ધી ફિઝિયોલોજી ઓફ હિયરિંગ. This is all about physiology of hearing. Thank you.